એવી છે કે છે ને કે દુઃખ વિનાની દેવી નો મળે ભાઈ. જેમ દુઃખ વિનાની દેવી મળે નહીં, કસોટી વગરનું ધર્મ મળે નહીં મળે. આજા ભગતની જગ્યા માથે એક ઝૂંપડાના હવા હો ઝૂંપડા બનાવી દીધા ભાઈ. પણ એ કમાયું મારા બાપ માધવા મારા બાપ પૈધવાની હોય. દેવી હાટો થઈ મરી ના દેવી હાટુ જને દેવતા સમાધિ પોતાનો એક દીકરો હતો એ વહી ગયો. હવે જગતમાં કે જીવી શું કરું મરી ના. મારી થોડી મૂડી હતી, મારો દીકરો હતો જગતમાં વહી ગયો. હવે જગતમાં કે જીવી શું કરું. હવે તો મારી દેવીનો બસકો લઈ, મારી દેવીનો ભારત લઈ અને હુવાઈના કરોડિયા ટીમે લઈ જેને જીવતા સમાધિ લીધી હોય મારી ના હિસાબ કરો. માથે એક 17 હતું, પોતાનો દીકરો હતો એ વહી ગયો. માથે એક 17 હતું એની સમાધિ લઈ લીધી. ખોરાની માલિબા પોતાનો દીકરો માથે ભારત અને હુવાઈના તરુડિયા ટીમે મારા બાપ વિધમાયા જ્યારે એ સમાધિ લીધી છે ને મારી બા ગંગા એકલ બની ગયા ભાઈ. જેના માથેથી વાલપનું જાડવું હતું એ વયું ગયું મારી દેવી. વળી હવે જગતમાં દેવી શું કરું. મારો માથાનો તાજ હતો એ વહી ગયો. હવે તો હું આ જગ્યા માથે મારી કાયાનો દેનો ત્યાગ કરી મારા બાપા માધમાં પૈધમાની દેવી. પણ મારી ના એ ધર્મ હોય ને ધર્મ ને તૈયાર એને વેરું આવે. જેમ સાયરના કાંઠે હસલા બેઠા હોય એ હસલા થકી સાયર વડો લાગતો હોય. સાયર ને જેમ વેરું આવે એ મારી પાવાની હવે મારું કોઈ જીયું નહીં. ભગતની જગ્યા માથે આ ડુંગરું પાણી નંબર ભાગલો છે. તને ઓછી મૂડી તને હાય ભરી
તને કેમ તને દયાવું આવે નહીં તને કેમ તને પહોળા તને હા ભલે મારા દાદા મજમા મજમાની દીવી જગતમાં ભાઈ દેવીની કઈ વેળા કઈ દેવીની બોલી હોય કદાચ એની ગતિ એની રતિ જો ઓળખી જાવ કોઈ ટકની ભાંગી દઈએ કોઈ બે ટકની ભાંગી મારી વસતીની એ ભવો ભવની ભૂખ ભાંગી દઉં મારી ના કારણ કે મારી ના આ જગ્યા માંથી આ વસ્તી માંથી જ્યારે કેવા દુઃખ હોય છે મને વાત કરી કે ભાઈ અમારા વસન ભુવા કે જેને દુનિયાના એવા મોટા મોટા દવાખાને લઈ જાય રાજકોટના દવાખાને અમદાવાદના દવાખાને ત્યારે આ વસ્તી એના સાર દીકરા પણ એમાં અમારા અશુલભાઈ પ્રકાશભાઈ બાપને હાલવાની આમો નથી મળી નાય ક્યાં દવાખાને રખડે દવાખાને જાય મારી નાચ 5 દી દવાખાને નો રે ભાઈ 100 મહિનાના દવાખાના જગતમાં કે છે ને ઈ તો જેને દુઃખ પડ્યા હોય દુઃખની મારી નાચ એને ખબર હોય દીકરા બાપ હાટું થઈ કેવી ભાઈ આહુ ના પડે મળી મારા માથેથી મારો બાપનો સાયો ગયો જાય છે મળી હાલે રેવા દે રેવા દે રેવા દે રેવા હા મળી વાત એ કરવી છે કે દેવી આજે ગરીબનો કણુકો ખાવા ઉતરી છે કઈ બોલીનો વ્યવહાર કઈ બોલીનો હિસાબ કરી ના દવાખાને એ મારી દેવી કારણ કે મારી ના તમે અહીંયા અશુલભાઈ અહીંયા બેહો તમે હમા બેહો અહીંયા ભુવાને અહીંયા ખાલી બેહોરાવો
ઓલા મારા દાદા ઠાકરજીના થડાની દીદી મારા દાદા દામલા જીવલાની કારણ કે મરીલા એ વસ્તી દેવી દેવીના નામ લઈ જેમ પાણી વગરનો જીવડો તરસે ને તેમ દેવી વગરની આ વસ્તી જહાપરની જગ્યામાં છે દેવી વગરની વસ્તી તલકતી મળે તને કોઈ દી તને દયા આવી નહીં તને કોઈ દી મારા બાપ બાવાનો દુબરો તને ભાગલો તને હાજરો કદી જગ્યામાંથી આહુડા પડ્યા ને કે મારા બાપ જીવલાની દેવી જોઈ મારી વસ્તી શું રોવો છો બધા મારી વસ્તીની આંખમાં જો આહોણું પડે અને જીવલાની દેવી તો મારી વસ્તીની જો ખબર ન આવું ને તેથી મને કદાચ બાવલાની દેવી મને પાવાની દેવીને મને ખોવાઈ ગયો મારું દુબળું પાલિયું મેલી એ મારા દાદા જીવલાની દીદી ઉજડી મારો યા ઉજડી મારો રાકડો વાજલે મારી દીદી તલે લઈ તને એવા હિરના એ મારી તવાની દીદી કે જહાપરની જગ્યામાં તારી બોલી છે હો મારા દાદા બાવાનું એ દુબળું પાલિયું દુબળું માયા મેળતી ની મળ્યો નોધારી વસ્તી છે નજર માં તારાથી કેમ વસતીના દુઃખ ગોવાય મારા દાદા જીવલાની કારણ કે ગરીબ હોય ને ગરીબ ભાઈઓ પાસે જઈને હાથ જોડે હગા પાસે જઈને હાથ જોડે પણ ભાઈઓ નો સાંભળે હગા નો સાંભળે ઓર તો દેવી માથે થાય મારી આજ મારી દુબળાની માયા ગેરી વઈ લેવા દે મારા બાપા દીવલાની દીવી
જેથી સુખિયા માણા માથે પૈડા દુખડા એના માથે બુધી જાય લાભ મરીના સુખિયા માણા માથે પૈડા દુખ એના માથે ઉગી જાય દાદ ડાબ ઉગી ડમર થયો જેના માથે ફૂટી પીડા આભ મરી પણ જગતમાં દેવી વિનાયા પડું કોઈ ધણી બને દેવી વિના આપણો કોઈ આધાર ન હોય મરી જાય વનની માલીમાં એક સંદરનું ઝાડવું હોય એ સંદર થકી આખી વનરાઈ ઘોડી લાગતી હોય ઈ ઝાડવા હતા પછી હાયલા ઈ વનરાયું ઉજડ બને મારા બાપ માધમા એ પધમાની દી જગતમાં કે છે ને બની તને જગતમાં બધું મળશે માયા મળે ધન મળે બાપના દીકરા ભાઈ મળે પણ દેવી છે ને દેવી એકદમ રૂઠી જાય પછી મમાઈ દેવીને ગોતીને રૂઠેલીને મનાવી હંમેશા આ વસ્તીનો તો કણુકો ખાવા ઉતરી છે ને પણ આ વસ્તીએ બહુ દુઃખ જોયા છે દવાખાને આ હોણા પડ્યા છે કારણ કે શું લેવા એને માયાનો ઓળતો તો બાપનો થતો હતો મારા માથે હતી મારા બાપનો સાયો પીખાય જાય છે મારી પાવાની દીદી મારા પાવાની કારણ કે દવાખાનાની મારી પાસે દુનિયાના ડોક્ટર ના પાડવા મીના કે ભાઈ હવે દીવો કરીને ઘરે રાખો બાકી આ હવે જગતમાં આ બેઠા ડોહલીઓ મે બેઠો નહીં થાય અમદાવાદના દવાખાને જાય પણ બધા તો જગતના બધાય દવાખાના રખડી ભરો અને જગતથી થાકી જાવ અને તેથી મારી માધવાન પદ્વાની દેવી પાસે માંગણી માંગો અને તેથી મારી પાવાની દેવી બોલી બેટા મારા સૂર્યા શું બધા હોશિયાર આ હોના બડી એક દાન મારા બાપને એ તારી જગ્યામાં લાવીને મરી દીધી મારા બાપ ને તારી જગ્યા માથે લાઈ એકદમ બેઠો કોઈ તારી લાખની એ જીમડી તારી કીધી કરી દઉં તારી કીધી કરી મારા માથે જો મારા બાપનો સાયો દેખાઈ જાય છે
લાવ લે દરિયા મારી હરિનાથ કારણ કે છે ને બડી કે આંબો હુકાઈને તારો ઢાબર બની જાય એ આંબો ઈ હુવાઈના તરુણિયા ટીમે જ્યારે મારા બાપ માધમાં પધમાઈએ દેવી હાટવી થઈ જીવતા જ્યારે સમાધિ દીધી તેથી મળી આંબો હુકાઈને તારો ઢાબર બન્યો તેથી મારી માં ગંગાએ પડાયું કીધી મારી જાતિ જિંદગીએ મને ધોરામાં ધૂળું પાડવા બેઠી મારી નાથ આ એના આહુડાનો પ્રતાપ છે આ પગથિયાની જગ્યા માથે આજે વસ્તીના મનની કરી બેઠી કારણ કે એ માણાને દુઃખ પડે તો દુઃખની વાત મામા કોકને કહેવાય પણ કોક દીક દેવી નહીં દુઃખ પડે દેવી આહુણા પારતી હોય કેને કહેવાય કોઈ એમ કે દેવી રોવે કોક દીક દેવી નહીં ઓળતો આવે ભાઈ દેવીને રોણું આવે શું લેવાય મારી વસતી ને બહુ સમજાવી મારી વસતી મારું કીધું માને નહીં મારી પાવા ની દેવી નું કીધું કરે દેવી વસ્તી ને કે મારી વસ્તી આ મારી ગામમાં અને જ્યારે વસ્તી એમ કહેવાય દેવી નું કીધું નો માને દેવી કાને મિલપા હો દઈ મારો સેવે મન પાવાની દીદી રસલિયા ઈ વધેલી મલભાઈ દવાખાને આહોણા પરન મે પાવાની દીદી જોયા રોતો તો ને કે મરી મારા બાપનો સાયો માથેથી દિયો જાય છે એક વાર તો અમે કરી અમારી પાયા માયા નહીં ધન્ય નહીં એક મારો ભૂખાનો ભાતો મારો બાપ બેઠો છે તો અમારા ચાર પહુડા માથેથી એનો સાયો યો જાય છે ને અમે નો ધારા બની જાય છે એવા દે મને જગત નો એ મને મુસિયા રોક માં મારી પાવાની એ તારી કીધી નહીં કરી હોય પણ અત્યારે દુનિયાના ડોક્ટરે ના પાડી દીધી છે પણ એકદમ જો મારા બાપને તારી જગ્યા માથે લાય અને એકદમ ના મળું જો બેઠું તો એટલે મળી એ જગ્યા માથે મારી તારી કીધી કરી છે આઈ બોલી નો એ હિસાબ મારી પાવાની દીદી એ આઈ બોલી નો વ્યવહાર છે આજે તે વસ્તીના મનની કરી દીધી આજે આ વસ્તી મરી તારા મનની કરવા ઉભી થઈ છે પણ મરી વસ્તી મને ખાઈ દિહાવો મને પાવાની દીવી મરી વસ્તી મને ખાઈ દિહાવો લેવા દેજો મને કવા દેખાડશો નહીં મને પાવાની મને માય તમા પૈતમાની એ દુબરા છે નબર છે બરે તારા સિવાય કેના પાસે દુઃખની વાતો કરે તારા સિવાય કેના પાસે દેના હોના પાડશે ઈ તો જેને માથે દુઃખ પીડા હોય દુઃખની એને ખબર હોય વરી ના એ કોને કરું મારા દુખડા કેરી જો લેવા આ વાતડીએ વે અમાન ડોલે કોને જય કરું મારા દુખડા કેરી જો લેવા આ
આ વાતડીએ વેમાન ડોલે મારા દુખડાની વાતું ઓલા વનમાં જઈ કરું ઓલા વનના ઝાડવા રોરે રો મારા દુખડાની વાતો કે વનમાં જઈને કરું ઓલા વનના ઝાડવા રોવા મને ભાઈ દવાખાનાની મલીબા ભાઈ બાપને જ્યારે જમને જીવને વાદ હાલતો હોય પહોળાના ઘરેથી ચોરીઓ ન ઉતરે મળી કે છે ને ગમે તો બાપ હોય ને બાપ એક વડલાનો સાયો છે એના દીકરાઓ માથે એના બસડા માથે દુખો ન પડવા દે પણ એ વડલાનો સાયો માથેથી વિયો જાય ને જગતનો બધો તાપ માથે આવે ભાઈ પણ તેની વસ્તીની આંખમાં આહુડું પડ્યું મળે અમે નોધારા બની જઈશું અમે નોધારા બનશું તને કેમ દયા આવે નહીં મારા બાપ માધમાં એ પદમાની લાયને દરિયા વારી મરી પાવાની ગીરી મરી પાવાની ગીરી જગત માગીએ છે આ ઘેરો વડલો ને ઘેરી ઘેરો વડલો ને ઘેરી કોકને પૂછજો કે જેના માથેથી બાપનો સાયો ઉઈ ગયો હોય એ દુઃખની એને ખબર હોય ભાઈ કઈક સારો પ્રસંગ હોય બધાયના બાપ મા બાપ બધાય હાટું થઈ હારું ખાવાનું લાવે બધાયના મા બાપ પોતાના દીકરાઓ પોતાના બસડા હાટું હારું ખાવાનું લાવે પણ ગરીબ હોય માથેથી મા બાપનો સાયો હોય ગયો હોય બસડા કેના પાયા જાય જગત સુખિયા આખા બધાય હોઈ જાય પણ દુખિયા હોય ને દુખિયા એની આંખ માયા હોનાની ધારું પડે ઓર તો બાપની દીનો થાય ઓર તો બાપની દીનો થાય મારા માથે બાપનો સાયો રોલી એ મની પવાની આહુણા કોણ સાંભળે મારા બાપ માથમાં પદમની દીવી સાંભળે આ જગ્યા માથે ઈ આહુણા એક દી મારા બાપ કાનાયા પડ્યા હતા જગતમાં કોઈ ન ભરે હું કાનો એક જ પણ તેથી મારા બાપ માથમાં પદમની દીવી ખોલી બેટા મારા રતના ભગા ભોજાનો એ બગીચો બગીચો हमरे ભગા ભોજાનો આ બગીચો રચાયો છે
હોની થવા દેતી નહીં મારી પાવાની મારી પાવાની એવો સમય ગોરી બાદશાહે જ્યારે વાદ માંગ્યું મરી ના એ દાદા ભાઈ વાદ છે બોરા હગા આજ છે પણ ગોરી બાદશાહે વાદ માંગ્યો કે ઢોલિયા શું દેવીના જાપ જપો છો તો તારા ભાગલે કરી પાવાની દેવી બેઠી છે મગના હાથીની હાકરું દોઈ દૂધના દૂધમડિયા કોણ ભરે રે મારા દાદા ગોરમલની એવો સમય તારી વસતી માતે આવા દેતી નહીં પાવાની દેવી મારી વસ્તી માથે તો સમય આવવાનો જેની આંખ માયા હોનું પડ્યું મારા દાદા ગુરમલની કારણ કે મને એવા હંસલા તને જગતમાં જોવા નહીં મળે મારી પાવાની કે કુંજડી સડી તારા બાદરે બસડા મેલા દરિયાના બે કુંજડી તારા બાદરે સડે કુંજડી વરાકડો વારે મારા બાપ ગોરબલની દીદી ઓ પાવાની દીદી ઓ પાવાની હા જય હો મારી પાવાની દેવી મારી પાવાની કોવા દિવસ દિનો વાલાવી મારી પાવાની તને કવા દિવસ દિનો તને કવા આખી રાત રંગરાગ કરો આખી રાત દેવીને બોલાવો કાયમ નો સાંભળે પણ એને કદાચ બોલાવી હોય તો આવો અંતરનો આરાધ કરવો પડે ભાઈ એ છે ને એના હાથું થઈ આહુણા પાડી જગતને નો દેખાડવાના હોય મરી ના આહુણા તો એ જગતને નો દેખાડવાના હોય આહુણા તો મારી પાવાની દેવીને દેખાડવાના હોય મરે કોકદીક વસ્તીનો કવા સાંભળી જાય જેમ પાવો છોડીને હાલી નીકળી જેમ બારવા રાજાએ ઓય લખી મારી પાવાની આ તો એવો સમય હોય એવો આ તો ઘરનો ડાયરો છે ભાઈ અહીંયા કોઈ કલાકાર થઈ નથી આવ્યા પણ ભુવાનો ભાવ હતો કે ભાઈ આજ મારી ગરીબની દેવી અમારો મોઘો મહેમાન છે અમારી પાસે માયા તો નથી અમારા પાસે હાડમાં ગરીબાય મરી નાખ્યો
અને ખરેખર જ્યાં ગરીબાઈ હોય ને ભાઈ ત્યાં દેવી મામા સંદરના ઝાડવા રોપી દી છે એના પાસે અમીરી નથી હાલતી કદાચ લાખો કરોડો રૂપિયા હોય તો એના હીરાગર ધાગલાના દર્શન નથી થતા પણ કાંઈક એવી વડવાની કમાઈ હોય એ ડોહલિયા આહુણા પાડી ગયા છે ને આ એનો પ્રતાપ છે એની દયા છે પાવા દેવું જેને રાજ આપ્યું 100 મહિનાનો બાળો હતો નાનેથી મોટો કર્યો અને જ્યારે એ સમય આવ્યો એ હેરા આવીને બારવો રાજા મારી પાવાની દીવીને ઓળખે પાવાની દેવીને બારવો ઓળખો નહીં પાવાની દેવીના મનમાં વિચારજો કે હવે પાવે રહીને શું કરવું મારે મારી વસ્તીએ મને ઓળખી નહીં મને પાવાની હવે હિમારે વસ્તીનો જયારે કવા સાંભળી જાય ને તો એ દેવી હિમાલયની કેડિયું પકડી લે પણ એ સમયે મલીબા હોમીડા હતા ભાઈ કે હિમાલય જાતી હોય ત્યાંથી પાસવી વાળે એવા હોમીડા જગતમાં તમે નહીં પડે તારી વસતી નો કવા સાંભળી પાવો હુનો કરતી આજે હિમાલયની કેડીઓ લીધી માણા માણા નું હોવું ધર્મ ધર્મ નું હોવું હોય ભાઈ પાવાની દેવી હિમાલય આવી જાય છે તેથી રણની દેવીના મનમાં વિચાર થાય કે પાવાની દેવી હમણાં હિમાલય દેવીને હાથ કાઢી નાખશે તો પાવાની દેવીને ફાંસી કોણ મારે પણ જ્યારે આદુકાળના યુગની મલીબા રણની મલીબા જ્યારે રણની દેવી હોમીડાને રણખંભ કીધો હતો યા રણની દેવી જઈને ઉભી રહી હોમીડા આરસ માનાનું કૂતરું હતું માથે હાથ મેલો હોમીડાને હજીવન કર્યો કામડી કે બેટા તમારે માણાને અમારી દેવીની જરૂર પડે અમે દેવી બધાયના કામ કરી છે મારા હો મીડા આજ તારી મને જરૂર પડી બોલે બળે કે બેટા 12 રાતનો કવા સાંભળી પાવાની દેવી પાવો છોડીને હિમારે હાથ ગારવા હાલી એને તારે ફાંસી વારવાની છે પાવાની દેવી ગાંડી વિકરાળ બની હોય મારેથી ફાંસી વરે પાવાની દેવી રાગની આધીન એને રાગ એને આવાલો એને રાગ પોવાલો પાવાની દેવી છે રાગની આધીન છે આ તને એક વેણાગર જંતર આપું જેમાં 32 સૂર છે 36 જાતિના લવન લવે અને પાવાની દેવી હિમાલય જાય છે માર્ગ વસારે વેરાગ માં અને તારો વેરાગ સાંભળીને પાવાની દેવી તારા પાસે આવશે તારા પાસે માંગવાનું કહીશે તેથી માયા દેશી તને ધન દેશી પણ જગતમાં કાંઈ લેતો નહીં તઈ એક દાન પાવે પાસી આયને એ મરી દેવી તેથી હોમીડો મારકની વસારે વેણાગર જંતર લઈને દેવીને એમ ટપોરા મારવા માંડ્યો અને જંતરનો તાર તૂટ્યો તેથી હાથ પગની નસો કાઢી અને દેવીને આરાધ કર્યો પણ ની ભલામણું
કવાદી વસ્તીનો કવા લાવી આ તારો પાવો બનાવ્યો હુનો પડવા દેતી મારા બાપ આજમાં બદવાની દીદી યે હિમાલયની કેરીયું યે તેરે મરી પાવાની નથી હોમીલા તને પાવે તને પાતે તને હિમાલયથી એ તને વારે મરી પાવાની હોમીડાનો ધંતરનો આવો આરાધ સાંભળી આવવાની દેવી આવી ઉભી રહી આ હોમીડા આવા સુખ પીડા છે આશા હીરા ઝવેરાત માણેકના ઢગલા કરી દીધા હોમીડા આ માયા લઈ લે અને તારો ધંતર બંધ હે એ આશા હીરા ઝવેરાત માયાના તને ઢગલા કરી દીધા આ માયા લઈને તારું ધંતર બંધ ગઈ તેથી હોમીડો બોલે મને તને એમ લાગે કે હું આ માયા હાથું થઈને ગાઉં છું માયા હાથું થઈને ગાઉં મારે માયા જોતી નથી મારી માયા હાથું થઈને કે નથી વગાડતું મારે હાસા ધીરા માને શું કરવા છે પણ હું તારા પાસે માંગુ ને એ પેલા એક તારું 52 પેઢીનું મને વસન દે ને વસન ની વાત આવી હોમીડા જગતમાં બીજું ચીજ હોતું હોય ને માગી લે પણ વસન માંગવા બેટા એક વસન મારા બારવાને આપ્યું હતું કે બેટા હું તને સન્મુખ દર્શન દઈશ આઈ વસન હાટું થઈને હિમાલયની કેડીઓ પેટી પડી હોમીડા કદાચ તારે જી જોતું હોય માંગી લે પણ વસન માંગવા મળે જ્યાં લગી આ ખોડિયામાં પ્રાણ છે ને ત્યાં લગી બીજું કાંઈ માંગવું નથી અને કદાચ આજ મારી પાવાની દેવી તારી 52 પેઢી મને અભય વસન દે હોમીડો જંતર બંધ કરતો નથી તેથી પાવાની દેવીના મનમાં વિચાર થયો અમે તો હિમાલય જઈને આડે જ ગારવાના છે હાલને તો હોમીડો વસન માંગે છો દઈ દઈ બોલ બોલ મારા હોમીડા અમારી પાવાની દેવીનું તને 52 પેઢીનું તને અભય વૈદાન છે માન પાવે પાસે આલને અમારી પાવાની
તારી વસતી નો કવાલી તારો પાવો હુનો કરમાં અહીંયા દેવી કે છે મારા હુમીડા જગતમાં આવે પાવે આવીને શું કરું મારા દીકરાએ મને ઓળખી પણ જા આજ તને મેં 52 પેઢીનું તને વસન દીધું છે પાવે નહીં પણ પાવાની પાયમાં આવી દીરું પણ ઈ પેલા એક 12વા રાજાને મેં મસરી મોઈ આપી છે પાવાના રાજની માલિબા જઈ અને વેણાગર જંતરના સુર મારવા પૂછ્યું કે ભાઈ પાવાનો રાજા પતઈ ક્યાં છે પણ ઈ પાવાની દેવીનો જે દીધેલો હોય જેને નાનેથી મોટો પાવાની દેવીએ દીધો હોય ને ભાઈ જેના નામનું રાજકીય ભજન કરતો પણ દેવી કહીએ ભાઈ નો હોર છે દેવીને 5 રૂપિયાના દારૂ પીને 5 રૂપિયાના મધુપાન પી આવા દેવીના જ્યારે જગન બગડે ને તેથી દેવી જગતમાં કોઈથી ન બને હા તે રાજા સુરભદ્ર પાસે દેનું ભોરીએ રાજા સુરભદ્ર તેને 12 વાર કે 12 વાર જાગી ને બેટા તોય 12 વાર નથી જાગતો તોય નથી બોલતો રાણી મગર જઈને ઊભી રહી 12 વાર એકદમ તો બોલ બેટા તોય 12 વાર નો બોલે તય હોમીનો માંગણ બોલે 12 વાર તને હોમી માંગણ બોલાવે હવે તો બોલ તોય 12 વાર નથી જવાબ દેતો કે હવે જગતમાં કેને મારે રોઈને સંભળાવવું છે તય હોમીનો માંગણ બોલે 12 વાર તારી પાવાની દેવી બોલાવે બોલને મારા બારા બોલને પાવાની દેવીનું નામ આવ્યું તો 12 અઘોરબંધી નિદ્રામાંથી જાગી ગયો ક્યાં છે મારી પાવાની દેવી મારો કવા સાંભળી મારી પાવાની દેવી હિમાલય દેવી હિમાલયની કેવી પકડી લીધી કે ના હોમીડા એ હિમાલય જાતિ ત્યાંથીનું પાવાની દેવીને પાસી ક્યાં છે પાવાની પાયલની માલિબા દેવી ગુના લાખો હોય ને માફ કરી દે મામા એક શબ્દ દેવીને ઓળખી લે ને તમારા લાખો ગુના હોય ને તો દેવી જાતા કરી પાવાની દેવીએ શોભતા હતા ઉતારી અણશોભતા પહેરીને ભોગિયા વસ્ત્ર પહેર્યા ભોગિયા વસ્ત્ર પહેરી અને પાવાની પાયલમાં ઊભી રહી અને હોમીડો માંગણને બારવાની જ્યાં આમ નજર ગયો આવી મારી દેવી હોય નહીં જ્યાં આવી મારી પાવાની પાવાની દેવીના રૂપને જોઈ એ સ્વરૂપ જોઈને મારા હોમિયા વસ્ત્ર જોઈ 12 રાજા પાવાની દેવીને જોઈને અવરું મગ ભરી મારી દીદીને હું બીજાનો હોય મરી નાચતી અમીડા આવી મારી પાવાની દેવી નો હોય મારી પાવાની દેવીને ભોગિયા નો હોય મરી જાય આ સમજ્યા બારવાનું હાય પાવાની દેવી વિકરા નથી પાવાની દેવીને વેરું આવી તને ખમા મારા બારવા તને રાજી ખમા બેટા તારો લાખો ના ગુલા જરૂર પાવાની દેવી દાતા કરી